જોઈ જો આ મેં સ્ટીક મગાવ્યું છે, તમે જોઈને કહી દો આ સ્ટીક કેવું છે, તમને અમે દેખાડું. જોઈ જો આ છે સ્ટીકનું બ્લૂટૂથ, અને અહીંયા અંદરથી હવે નીકળશે સ્ટીક. કેથી તો હું વિડીયો બનાવું છું એટલે સ્ટીક નહીં નીકળે. આ એની બુક લાગે છે. જોઈ જો આવું અંદર લખેલું છે કઈ રીતે આ યુઝ કરવું. તો તમે જોઈ લો કઈ રીતે યુઝ કરવું, કઈ રીતે ન યુઝ કરવું. અને આ વિડીયોને શેર કરી દો. અને આ સ્ટીક મેં મગાવ્યું છે સેલ્ફી સ્ટીક, તો બધાને